કેમ છો મિત્રો? હું છું જિગ્નેશ પ્રજાપતિ. આજે આપણે સ્પીકિંગ મોડ્યુલની અંદર ડિસ્ક્રાઇબ ઇમેજ ટોપિક જોવા જઈ રહ્યા છીએ. આની અંદર 25 સેકન્ડ તમને પ્રિપેરેશનનો ટાઈમ મળશે અને 40 સેકન્ડની અંદર તમારે ડિસ્ક્રાઇબ કરવાનું રહેશે. તમે જે પ્રમાણે સ્ક્રીનમાં જોઈ શકો છો તેમ આમાં પણ 3 પેરામીટર ઉપર આધાર રાખે છે: કન્ટેન્ટ, પ્રોનાઉન્સિએશન અને ફ્લુઅન્સી. આગળ આપણે જે જોયું ને એમાં અને આમાં બંનેમાં કન્ટેન્ટમાં ફેર છે. આમાં કન્ટેન્ટ તમારું કીવર્ડ ઉપર આધાર રાખશે. કોઈ પણ ગ્રાફ કે ચિત્ર આપેલું છે તો તેમાંથી તમે કેટલા કીવર્ડ ફાઇન્ડ કરો છો અને એ કેટલા કીવર્ડ બોલો છો એની ઉપર તમારું કન્ટેન્ટ ગણાશે. પ્રોનાઉન્સિએશન અને ફ્લુઅન્સી વિશે તો તમે જાણો જ છો. એક ધારા ફ્લોમાં બોલવાનું છે અને ક્લિયર બોલવાનું છે. મિત્રો, તમે સ્ક્રીનમાં જેમ જોઈ શકો છો તે પ્રમાણે ડિસ્ક્રાઇબ ઇમેજની અંદર અલગ અલગ પ્રકારના ચિત્રો આપેલા હોય અથવા તો ગ્રાફ આપેલા હોય છે. તમે જેમ સ્ક્રીનમાં જુઓ છો, પાઈ ચાર્ટ છે, બાર ચાર્ટ છે, પછી લાઇન ચાર્ટ છે, અથવા તો કોઈ એક પિક્ચર આપેલું હોય અને એના વિશે પણ તમારે ડિસ્ક્રાઇબ કરવાનું હોય. એ પિક્ચરમાં શું દેખાય છે, કેવા રંગનું છે, એની આગળ પાછળ શું છે, એની બાજુમાં શું છે. ચાર્ટ આપેલા તો ચાર્ટમાં મેક્સિમમ વેલ્યુ કઈ છે, મિનિમમ વેલ્યુ કઈ છે, કેટલા પર્સન્ટેજ છે, બીજા કેટલા કીવર્ડ આપેલા છે, શેના વિશે ડિસ્ક્રાઇબ કરેલું છે, કોઈ કન્ટ્રી છે, કોઈ યર છે. તો આ બધું જ તમારે ડિસ્ક્રાઇબ કરવાનું હોય છે. હવે મિત્રો, આપણે આગળ જે વિડીયોમાં પ્રેક્ટિસ કરીશું ને એપયુની વેબસાઇટની અંદર, એટલે તમને પરફેક્ટ ખ્યાલ આવી જશે કે કઈ રીતનું હોય છે. તો ચાલો મિત્રો જોઈએ કઈ રીતનું હોય છે. મિત્રો, આગળ વધીએ પહેલાં આ ચેનલ અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, તમે જોઈ શકો છો 25 સેકન્ડ સ્ટાર્ટ થઈ ચૂક્યા છે. જેવા જ આ 25 સેકન્ડ પૂરા થશે એટલે બીપ કરતો અવાજ આવશે. બીપ અવાજ આવે એટલે તરત આપણે બોલવાનું સ્ટાર્ટ કરી દઈશું. The following graph gives the information about a growth in a co-working spaces worldwide. This picture is very informative. From this picture I can see 2018-2019. From this picture I can also see 2023 and 2024. From this picture I can see the minimum value of this graph is 1600 in 2080 and the maximum value is 41,000 in 2024. In conclusion, this picture is very informative. Thank you very much. સ્ટોપ બટન ઉપર ક્લિક કરશું. સબમિટ બટન ઉપર ક્લિક કરી દઈશું. સ્કોર ચેક કરી લઈશું. The following graph gives the information about a growth in a મિત્રો, જોઈ શકો છો સ્કોર આવી ગયા છે. The following graph gives the કન્ટેન્ટની અંદર 80 છે, પ્રોનાઉન્સિએશનમાં 73 અને ફ્લુઅન્સીમાં 72, ઓલ ઓવર 75. ચાલો મિત્રો નેક્સ્ટ ડિસ્ક્રાઇબ ઇમેજ જોઈએ. મિત્રો, તમે જોઈ શકો છો 25 સેકન્ડ સ્ટાર્ટ થઈ ચૂક્યા છે. જેવા જ આ 25 સેકન્ડ પૂરા થશે એટલે બીપ કરતો અવાજ આવશે. બીપ અવાજ આવે એટલે તરત આપણે બોલવાનું સ્ટાર્ટ કરી દઈશું. The following pie chart gives the information about the average cost of a running coffee shop. The following picture is very informative. From this picture I can see labor and the marketing. From this picture I can also see food and supply.
From this picture, I can see admin also. From this picture, I can see the maximum value is food and supply is 22%. From this picture, I can see the minimum value is 5% of marketing. In conclusion, this picture is very informative. સબમિટ ઉપર ક્લિક કરી દઈશું. સ્કોર ચેક કરી લઈશું. The following pie chart gives the information about the average cost of running. જોઈ શકો છો મિત્રો, સ્કોર આવી ગયો છે. કન્ટેન્ટમાં 80 છે, પ્રનાઉન્સિએશનમાં 70 છે અને ફ્લુએન્સીમાં 69. ઓલ ઓવર 73 માર્ક આવ્યા છે. ચાલો મિત્રો નેક્સ્ટ ડિસ્ક્રાઇબ ઇમેજ જોઈએ. તમે જોઈ શકો છો 25 સેકન્ડ સ્ટાર્ટ થઈ ચૂક્યા છે. The following picture gives the information about inside windows. This picture is very informative. From this picture I can see alarm clock. From this picture I can see alarm clock color is black. From this picture I can see in background one cup of tea and teapot. From this picture I can also see a two flower. The flower color is yellow. In conclusion, this picture gives the information about a Windows inside view. It is a very beautiful picture. Thank you very much. Submit. Click the score. The following picture gives the information about. The following picture. મિત્રો સ્કોર આવી ગયો છે, તમે જોઈ શકો છો. કન્ટેન્ટમાં 90 માર્ક છે, પ્રોનાઉન્સિએશનમાં 84 અને ફ્લુએન્સીમાં 85. ઓલ ઓવર માર્ક છે આપણા 86. ચાલો મિત્રો નેક્સ્ટ ડિસ્ક્રાઇબ ઇમેજ જોઈએ. તમે જોઈ શકો છો 25 સેકન્ડ સ્ટાર્ટ થઈ ચૂક્યા છે. The following graph gives the information about average startup cost for the coffee shops. This picture is very informative. From this picture I can see the large shops and coffee style. From this picture I can also see drive-through and the food trucks. From this picture I can see the maximum value is large shop. From this picture I can see the minimum value is kiosks and carts. In conclusion, this picture is very informative. Thank you very much. સ્ટોપ બટન ઉપર ક્લિક કરી દીધું. સબમિટ બટન ઉપર ક્લિક કરી દઈશું. સ્કોર ચેક કરી લઈશું. The following graph.
The following graph gives the information. સ્કોર જોઈ શકો છો મિત્રો. કન્ટેન્ટમાં 90 માર્ક છે, પ્રોનાઉન્સિએશનમાં 73 છે, ફ્લુઅન્સીમાં 69 છે અને ઓલ ઓવર 77 માર્ક છે. તો મિત્રો ડિસ્ક્રાઇબ ઇમેજની અંદર આવું જ હોય છે. મોટાભાગે બધા ટેમ્પલેટનો ઉપયોગ કરતા હોય છે, જેથી તમને બોલવામાં થોડીક સરળતા રહે છે. ચાલો મિત્રો, મળીશું હવે આગળના વિડીયોમાં.